नमस्कार विद्यार्थी मित्रों, संस्कृत धोरण 10 व्याकरण विभाग में अभ्यास 5 समास परिचय लेक्चर नंबर 2 विषय आज आप अभ्यास करीशु। समास एटले शुं तो के टूंको परिचय मेळवीए तो धोरण 9 नी अंदर समास विषय आपणे अभ्यास करी चूक्या छे, एटले आपणे हवे एनी व्याख्या जोईशुं। जुदा जुदा अर्थवाळा बे के तेथी वधु शब्दो जोड़ाईने नवो अर्थवाळो जे शब्द बने तेने समास कहेवामां आवे छे। उदाहरण तरीके जोईए तो सम प्लस आस बराबर समास, जेमां सम एटले सरखुं अने आस एटले गोठवणी, एटले के पदोनी योग्य गोठवणीनी व्यवस्था एटले समास। विग्रह एटले शुं तो के व्याख्या जोईए, समासना शब्दों ने छूटा पाड़वानी क्रिया ने समासनो विग्रह कहे छे। एटले के समासमां जे शब्द होय एने छूटा पाड़ीने समासमां परिवर्तन थाय छे एने विग्रह कहेवामां आवे छे। हवे समासनो उपयोग शुं, खरेखर आपणे समास विशे अभ्यास करीए छे पण आपणा अभ्यासनी अंदर समासनो उपयोग शुं तो के एना विशे आपणे जोईशुं के समास क्यां वपराय छे। तो के शब्दोमां वपरायेला लांबा शब्द ने टूंकाणमां रजू करवानी रीत एटले समास। हवे समासना मुख्य प्रकारो, तो के समासना मुख्य 4 प्रकारो छे, जेमां प्रथम द्वंद्व समास, नंबर 2 तत्पुरुष समास, नंबर 3 बहुव्रीहि समास, नंबर 4 अव्ययी भाव समास। आ समासना मुख्य प्रकारो छे। विद्यार्थी मित्रों खास ध्यान रखजो, समासना आ मुख्य प्रकारो छे, जे 4 मुख्य प्रकारो छे। हवे दरेक समासना पेटा प्रकारो पड़शे, जेमां पूर्वपद, समासमां प्रथम शब्द वपरायेलो होय तेने पूर्वपद कहे छे, एटले के समासमां जे सौ प्रथम शब्द आवतो होय एने पूर्वपद कहेवाय। ज्यारे उत्तरपद, यानी कि समासमां बीजो शब्द वपरायेलो होय तेने उत्तरपद कहे छे, एटले समासनो जे अंतिम शब्द हशे एने उत्तरपद कहीशुं, अने वच्चे जे होय एने मध्यपद कहेवाशे, ज्यारे बे थी वधारे शब्द होय त्यारे। हवे सौप्रथम पहेलो समास द्वंद्व समास, एना વિશે આપણે અભ્યાસ કરીશું। એની વ્યાખ્યા જોઈએ, દ્વંદ્વ એટલે જોડકું, સમાન અધિકારવાળા બે કે તેથી વધુ શબ્દ જોડાઈને બનેલા સમાસને દ્વંદ્વ સમાસ કહે છે। ઉદાહરણ તરીકે જોઈએ રામ લક્ષ્મણો, હવે એનો આપણે વિગ્રહ કરીએ, સમાસનો વિગ્રહ એટલે કે શબ્દ જે આપેલો એનો વિગ્રહ, રામઃ ચ લક્ષ્મણઃ ચ, રામ અને લક્ષ્મણ, રામ અને લક્ષ્મણ। નોંધમાં ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, દ્વંદ્વ સમાસનો વિગ્રહ કરતી વખતે સંસ્કૃતમાં ચ અક્ષરનો ઉપયોગ થાય છે। હવે આપણે જે વ્યાખ્યા જોઈ, દ્વંદ્વ એટલે જોડકું, તો રામ અને લક્ષ્મણ આ બે શબ્દ જોડકા છે, બરાબર, બે બે સમાન અધિકાર વાળા છે, સરખો દરજો ધરાવનારા છે, એટલે રામઃ ચ લક્ષ્મણઃ ચ। આગળ જોઈએ તો કે દ્વંદ્વ સમાસના 3 પેટા પ્રકારો છે, કેટલા પેટા પ્રકારો, તો કે 3। સૌપ્રથમ જોઈએ, પહેલો ઇતરેતર દ્વંદ્વ સમાસ, સમાહાર દ્વંદ્વ સમાસ અને એકશેષ દ્વંદ્વ સમાસ, આ દ્વંદ્વ સમાસના 3 પેટા પ્રકારો છે। હવે નંબર 1 ઇતરેતર દ્વંદ્વ સમાસ વિશે અભ્યાસ કરીશું, એની વ્યાખ્યા જોઈએ। ઇતરેતર એટલે કે જુદું જુદું, વાક્યમાં બે સ્વતંત્ર શબ્દ વપરાયેલા હોય ત્યારે ઇતરેતર દ્વંદ્વ સમાસ બને છે। વિદ્યાર્થી મિત્રો ખાસ રાખજો, ધ્યાન રાખજો કે બે સ્વતંત્ર પોતપોતાની રીતના સ્વતંત્ર ધરાવતા શબ્દો હોય એવા, ઉદાહરણ તરીકે જોઈએ દેવ દાનવો, દેવઃ ચ દાનવઃ ચ, એટલે કે દેવ અને દાનવ, હરિહરો, હરિ ચ હરઃ ચ, એટલે કે વિષ્ણુ અને શંકર, પત્ર પુષ્પો, પત્રમ ચ પુષ્પમ ચ, એટલે કે પાંદડું અને ફૂલ,
विद्यार्थी मित्रों व्याख्या में जो ये प्रमाण के बे स्वतंत्र शब्द वपरायेला हो त्यारे इत्रेतर द्वंद्व समास बने छे तो एमा देव अने दानव आ बन्ने पोतपोतानी रीतना स्वतंत्रता धरावे छे। देवताओ जुदा अने दानवनो वर्ग जुदो छे बे बन्ने स्वतंत्रता धरावे छे। एवी ज रीतना विष्णु अने शंकर बन्ने भगवान से पण जुदी जुदी रीतना स्वतंत्रता धरावे छे। एवी ज रीतना पांदडू अने फूल तो के पांदडू अने फूल आ बन्ने वस्तु पोतानी रीतना स्वतंत्रता धरावे छे। आगळ जोईए नोंधमां बे पदो होय तो अंतिम शब्द ने द्विवचनमां मूकवामां आवे छे। ज्यारे बे थी वधारे शब्दो होय तो समासनो अंतिम शब्द बहुवचनमां मूकवामां आवे छे। द्विवचन एटले बे चोक्कस शब्दो, बहुवचन एटले के बे थी वधारे शब्दो। उदाहरण जोईए तो सुवर्ण रजत तांबराणी, सुवर्णम च रजतम च तांबरम, आ त्रणेय वस्तु जुदी जुदी से धातुओनी बनेली छे पण त्रणेय वस्तु जुदी छे एटले पोतपोतानी रीतना स्वतंत्रता धरावे छे। आगळ જોઈએ સમાહાર દ્વંદ્વ સમાસ વ્યાખ્યા। આ સમાસ હંમેશા નપુંસકલિંગ એકવચનમાં રજૂ કરવામાં આવે છે। આ સમાસમાં જીવ જંતુઓના નામ, પ્રાકૃતિક વિરોધવાળા પ્રાણીઓના શરીરના અંગવાચક શબ્દો, સંગીતના સાધનો, અનાજના નામો, પશુઓના નામો વગેરે। વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો કે આમાં જીવ જંતુ, પ્રાકૃતિક પ્રાણીઓના નામ, સંગીતના સાધનો, અનાજ વગેરેના નામો હોય ત્યારે દ્વંદ્વ સમાસ બને છે। ઉદાહરણ જોઈએ અહી નકુલમ, અહી ચ નકુલહ ચ। વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો કે ચ જે વપરાયેલો છે એ દ્વંદ્વ સમાસનો વિગ્રહ કરવા માટેનો શબ્દ છે જે દ્વંદ્વ સમાસ પૂરતો સીમિત છે। બરાબર, માત્ર દ્વંદ્વ સમાસમાં જ ચ વપરાય છે। સાપ અને નોળિયો જેનો ગુજરાતી થાય છે તો આપણી વ્યાખ્યા જોઈએ કે જીવ જંતુઓના નામ તો કે સાપ અને નોળિયો તો કે નામો ધરાવે છે આના કારણે સમાહાર દ્વંદ્વ સમાસ બનશે। બીજું ઉદાહરણ જોઈએ વીણા મૃદંગમ, વીણા ચ મૃદંગમ ચ, વીણા અને ઢોલક જો કે સંગીતના સાધનોનું નામ ધરાવે છે। વ્રીહી યવમ, વ્રીહી ચ યવહ ચ, ડાંગર અને ચવ જો કે અનાજના નામો છે। હવે એક શેષ દ્વંદ્વ સમાસ વ્યાખ્યા જોઈએ। આ સમાસમાં પુલ્લિંગ અને સ્ત્રીલિંગ વાચક એમ બે શબ્દો હોય છે, તેમાંથી પુલ્લિંગ વાચક શબ્દ બાકી રહી જાય છે અને તેને દ્વિવચનમાં મૂકવામાં આવે છે, જ્યારે સ્ત્રીલિંગ વાચક શબ્દ અદ્રશ્ય રૂપે તેમાં રહેલો હોય છે। ઉદાહરણ જોઈએ પિતરો, માતા ચ પિતા ચ, માતા અને પિતા, જે સમાસ પિતરો છે એ પિતરો શબ્દમાં માતા અને પિતા બંનેનો બોધ આપણને થાય છે। પિતરો જ્યારે બોલીએ પિતરો બરાબર એનો વિગ્રહ કરવા માટે માતા અને પિતા એમ શબ્દનો ઉલ્લેખ થાય છે। બીજું ઉદાહરણ છે દંપતિ, પતિ ચ પત્ની ચ, પતિ અને પત્ની, તો કે દંપતિનો શબ્દનો ઉલ્લેખ જ્યારે થાય છે ત્યારે બંને શબ્દો ભેગા અંદર સમાયેલા હોય છે, પતિ અને પત્ની। તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ। વિડીયોને લાઈક એન્ડ શેર કરજો, આભાર।